હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ ગુજરાતી પાત્રા. તો આ પાત્રા આજે આપણે બે રીતે બનાવીશું, વઘારેલા અને તળિયા વગર એકદમ ક્રિસ્પી કઈ રીતે થાય તો એ આપણે માર્કેટ જેવા જ અને ટેસ્ટી એવા પાત્રા, મસાલેદાર, ખાટા મીઠા. તો એના માટે અત્યારે મેં આ અળવીના પાન લીધા છે. અત્યારે આ મારી પાસે મોટી સાઇઝના હતા. તમારી પાસે જે સાઇઝના મળે એ સાઇઝના લેવાના. આમાં બહુ મોટી સાઇઝના હતા એટલે એની પહેલાં આ જે નસો હોય છે એ ખાસ કાઢી લેવાની જરૂર છે. તો એને પહેલાં ચાકુથી કાઢવાની છે. પહેલાં મેં માર્કેટમાંથી લાવી અને એને સરસ ધોઈ અને કોરા કરી લીધા છે. થોડું થોડું આ પાણી સેજ હશે તો ચાલશે, પણ એની આ નસો બધી સરસ કાઢી નાખવાની છે અને બધા જ પાનને ક્લીન કરી નાખવાના છે. આ એની નસો છે એ ગળામાં ખાતી વખતે ગળામાં ખરાશ જેવું લાગે છે જો ખાવામાં આવશે તો. અને પાન વાળતી વખતે પણ એ છે નસોના લીધે બીડા સરસ નહીં વળે. એટલા માટે આ રીતે મેં કટ કરી અને પાનને એક એક પાનને આ રીતે બધા જ પાનને સાફ કરી લેવાના છે. તો આપણે આ રીતે બધા જ પાનને સાફ કરી લેશું નસો કાઢીને. હવે એનું જે અંદરનું મિશ્રણ છે, ચણાના લોટ લીધો છે એના માટે અત્યારે મેં 2 કપ ચણાનો લોટ લીધો છે. હવે એની અંદર આપણે પહેલાં મસાલા કરીશું. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈ લેવાનું છે. આની અંદર મસાલા છે એ ચડિયાતા જ કરવાના છે. ત્યાર પછી ધાણા જીરું પાવડર લેવાનું છે. 2 ચમચી ધાણા જીરું પાવડર લઈએ છીએ. 1 ચમચી આપણે લાલ મરચું પાવડર લઈએ છીએ. તીખાશ તમને ગમે એ પ્રમાણે તમે કરી શકો છો, વધારે ઓછી. હજી આપણે લીલા મરચાં પણ અંદર લેવાના છે. ત્યાર પછી મેં આ વરિયાળી પાવડર લીધો છે, જે 1 ચમચી વરિયાળી પાવડર લેવાનો છે. અત્યારે હું આ માપથી બનાવું છું, તમે વધારે ઓછું કરી શકો છો. જે લોટ ઓછો લેતા હોય, વધારે લેતા હોય તો મસાલા ચડિયાતા કરી દેવાના. આ મેં ગરમ મસાલો લીધો છે. અડધી ચમચી આપણે ગરમ મસાલો લેવાનો છે. ત્યાર પછી આપણે આની અંદર જે આપણી આદુ મરચાંની પેસ્ટ લીધી છે એને મેં ખાંડી અને લીધી છે. જેમાં 1 મોટો ટુકડો આદુનો લીધો છે, 1-1.5 ઇંચ જેવડો, અને 1 તીખું લીલું મરચું લીધું છે. મરચાં પણ તીખાશ તમને ગમે એ પ્રમાણે વધારે ઓછા તમે કરી શકો છો. હવે મેં મારી પાસે ખજૂર આમલીની ચટણી છે, જે બનાવેલી મારી પાસે રાખેલી છે એ મેં લઈ લીધી છે. ખજૂર આમલીની ચટણી આની અંદર લેવાની છે, અથવા આમલીનો પલ્પ અને ગોળ લેવાનો છે. જો એ પણ ના હોય તો તમે 1 વાટકાની અંદર 2 મોટી ચમચી ગોળ લેવાનો છે. એને પાણીની અંદર ઓગાળી લેવાનો છે અને એમાં 1 મોટું લીંબુનો રસ નાખી દેવાનો છે. એ તમે લઈ શકો છો. આની અંદર ખટાશ ગળાશ છે એ ચડિયાતા લેવાના છે. હજી આપણે ખજૂર આમલીની ચટણી લેશું. આ 2 કપની અંદર અડધા કપ જેટલી ખજૂર આમલીની ચટણી લીધી છે મેં. ત્યાર પછી અજમો લેવાનો છે. અજમાને હાથેથી થોડોક મસળી અને લઈ લેવાનો છે. ને હવે આમાંથી એકદમ સરસ થીક બેટર તૈયાર કરવાનું છે. તો આ બેટર છે એકદમ પતલું પણ નહીં અને એકદમ જાડું પણ નહીં, પાન પર સરસ સ્પ્રેડ થઈ જાય એક થીક લેયર એવું કરવાનું છે. ને એકદમ પહેલાં સરસ ફીણી લેવાનું છે કે એમાં એકદમ ગાંઠાઈ ના રહે અને સરસ મસાલા લોટ સાથે ભળી જાય. અત્યારે આ ટાઈમે તમારે ચાખી લેવાનું. જો તમને મસાલા અહીંયા ઓછા લાગે તો તમે આની અંદર મસાલા પાછા ફરીથી એડ કરીને કરી દેવાના. હવે આપણા પાન છે એને આ રીતે આપણે પાથરી દીધું છે અને પાનની ઉપર આપણે તમે જોઈ શકો છો કે આપણે આ મસાલો છે એ સ્પ્રેડ કરીએ છીએ તો એકદમ સરસ થીક લેયર એનું થાય છે. એકદમ પતલું લેયર નથી કરવાનું. વ્યવસ્થિત એનું ચણાના લોટનું બેટર છે એ સરખું લગાડવાનું છે. એવું કરવાથી જે એના લેયર્સ છે એ એક સરખા વ્યવસ્થિત બનશે. અને બધી સાઈડ આખા પાન પર લગાડી દેવાના છે. આપણે આખા પાન ઉપર આ લગાડી દીધું છે. હવે આપણે બીજું પાન લેવાનું છે. તો બીજા પાનને
એની ઓલ્ટરનેટ સાઈડ એટલે કે આ સાઈડથી મૂકવાનું છે. એક પાન પેલી સાઈડથી મૂક્યું, હવે એક પાન આ સાઈડથી ઊંધી સાઈડથી મૂકવાનું છે. તમે જોઈ શકો છો કેમેરામાં કે કઈ રીતે લગાડ્યું છે આપણે. પછી ફરીથી એની ઉપર આ રીતે જ આ બેટર પાથરી દેવાનું છે. ફરીથી આ બેટર પાથરી અને ત્રીજું પાન ફરીથી પહેલું પાન મૂક્યું હતું એ રીતે કરવાનું છે. આની પર પણ લગાડી અને આપણે ચોથું પાન છે એ બીજા પાનની જેમ આપણે મૂકી દીધું છે. આવી રીતે એક ઉપરની સાઈડ એક નીચેની સાઈડ એવી રીતે પાન મૂકી અને મેં અત્યારે આ 4 પાનથી કર્યું છે કારણ કે મોટા છે એટલે. અને ત્યાર પછી એની બેઉ સાઈડ આ રીતે ફોલ્ડ કરી દેવાની છે અને ત્યાં પણ મિશ્રણ લગાડી દેવાનું છે કારણ કે ત્યાંથી પણ એ સ્ટીક થઈ જાય અને ખુલે નહીં, એટલા માટે ત્યાં પણ પતલું એવું લેયર એનું કરી દેવાનું છે. ફરીથી પેલી સાઈડ પણ ફોલ્ડ કરી દેવાનું છે. સેમ આ રીતે કર્યું એ રીતે જ એ બાજુથી પણ ફોલ્ડ કરી અને ત્યાં પણ સરસ આ જે મિશ્રણ છે એ લગાડી દીધું છે. હવે આપણી એક પતલી આ રીતનું સ્ટ્રીપ જેવો તૈયાર થઈ ગયું છે. આને નીચેની સાઈડથી ફોલ્ડ કરીને એક સરખું લંબચોરસ શેપનું જેવું તૈયાર કરી લીધું છે. અને હવે ત્યાં પણ થોડું બેટર લગાડી અને આને આપણે એકદમ ટાઈટ રોલ વાળશું. તો અહીંયાથી એકદમ ટાઈટ રોલ વાળવાની શરૂઆત કરી દેવાની. વચ્ચે વચ્ચે જો તમને એવું લાગે કે આ ખુલી જશે તો અહીંયા આ ભાગ પર વચ્ચે થોડું બેટર લગાડી દેવાનું, પછી એનો રોલ કરવાનો અને છેલ્લો એન્ડ જે છે ત્યાં પણ થોડું તમે બેટર સ્પ્રેડ કરી શકો છો. મારી આ ખજૂર આમલીની ચટણીમાં જો મગજતરીના બી હતા એટલા માટે એ પણ છે, એ આમાં ચોંટી ગયા છે. આ રીતે આપણે આપણા બેવ રોલ છે એ તૈયાર કરી લીધા છે. અને એક તપેલીની અંદર મેં પાણી ગરમ મૂકી, ઉપર ચાયણી મૂકી અને સ્ટીમર તૈયાર કર્યું છે. ને એની અંદર બેવ રોલને આપણે સ્ટીમ થવા દેશું. તો 15થી 17 મિનિટની અંદર આ આપણા જે વાટા છે એ બફાઈ અને તૈયાર થઈ જશે. 17 મિનિટ પછી ચેક કરી લેવાનું છે. ચાકુ આ રીતે અંદર ઇન્સર્ટ કરશું તો ક્લીન નીકળે એટલે આપણા આ જે રોલ છે એ બફાઈ ગયા છે. હવે આને નીચે ઉતારી અને આને ઠંડા થવા દેવાના છે. ઠંડા થાય ત્યાર પછી જ એને કટ કરવાના છે. એકદમ ગરમ ગરમમાં નથી કરવાના. એને એકદમ હલકા ઠંડા થવા દીધા છે આપણે. થોડા હાથથી અડી શકીએ એટલા થઈ ગયા છે. હવે એને આ રીતે એકદમ ધારવાળા ચાકુથી કટ કરવાના છે, નહીંતર એના રોલ છે એ બધા જ વિખરાઈ જશે. તમે જોઈ શકો છો એકદમ ધારવાળું મેં નાઈફ લીધું છે એટલે એના રોલ છે એ વ્યવસ્થિત બધા જ સરસ દેખાય છે. આપણે એક રોલ આ રીતે કટ કરી અને તૈયાર કરી લીધો છે. તમે જોઈ શકો છો કે આપણા આ પાત્રા છે એ બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે એને આપણે વઘારવાના છે. તો આપણે અડધા છે એ વઘાડીશું અને અડધાને ક્રિસ્પી કરીશું, પણ ક્રિસ્પી પણ આપણે તળિયા વગર કરવાના છે. તો વઘાર માટે મેં 2 મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તેલ સરસ ગરમ થાય એટલે એની અંદર 1.5 ચમચી જેટલી રાઈ લેવાની છે. આનો વઘાર છે એ રાઈમાં કરવાનો છે અને રાઈ ચડિયાતી લેવાની છે. રાઈ સરસ ફૂટે ત્યાર પછી આપણે એની અંદર 5 ચમચી જેટલી હિંગ લઈએ છીએ. મીઠા લીમડાના પાન લઈ લેવાના છે. ત્યાર પછી 1 ટેબલ સ્પૂન જેટલા તલ લેવાના છે. સફેદ તલથી આનો વઘાર ખૂબ સરસ લાગે છે. અને આપણા જે બાફેલા પાત્રા છે એ આની અંદર આપણે લઈ લેવાના છે. તમારે જેટલા વઘાર કરવા હોય એ પ્રમાણે લેવાના છે. તમારે આને વધારે ચટપટું કરવું હોય તો જે ખજૂર આમલીની ચટણી છે એ 2 ચમચી અહીંયા એડ કરી અને એમ પણ કરી શકો છો. પણ આપણે આની અંદર મસાલા બધા કર્યા છે ને અત્યારે આ ડ્રાય વઘારેલા જ બનાવું છું. તમે આને 2-3 રીતે બનાવી શકો છો. રસ પાત્રા જે હોય છે એ પણ અલગ હોય છે. તળેલા પાત્રા પણ ક્રિસ્પી પાત્રા અલગ હોય છે. આ વઘારેલા પાત્રા છે આવા પણ અલગ હોય છે. હવે એને એકદમ હળવા હાથથી આ રીતે બધા જ વઘારમાં મિક્સ કરવાના છે. અત્યારે એને બહુ એકદમ ફટાફટ મિક્સ નહીં કરવાના, નહીંતર એના બધા લેયર્સ છે એ ભાંગી જશે. આ એકદમ જ હળવા હોય છે, ડેલિકેટ એટલે તરત તૂટી જાય છે.
હવે બધી કઢાઈની અંદર બધા પાથરી અને એક વખત આ રીતે પલટાવી દેવાના છે. નીચેનો ભાગ થોડો વઘાર સરખો એમાં ચોટી પણ જાય અને નીચેનું લેયર થોડું કડકડિયા ક્રિસ્પી થઈ જાય, એટલે અંદર આ એકદમ સોફ્ટ અંદરથી રહેશે ખાવામાં અને થોડા ક્રિસ્પી એવા બનશે. હવે આપણા થઈ ગયા છે. ઉપરથી ફ્રેશ કાપેલી કોથમીર લેવાની છે. શીતળા સાતમ પર ઠંડુ ખાવાનું હોય ત્યારે આ તમે બનાવીને આગલા દિવસે છઠના દિવસે રાખી શકો છો, કારણ કે આ બગડતા નથી. આમાં આપણે પાણી નથી અંદર એડ કર્યું, એટલે વઘારીને પછી એને અથવા તળેલા કોઈ પણ આ 2 દિવસ સુધી બગડતા નથી. 2-3 દિવસ સારા રહે છે અને આને તમે ટ્રાવેલિંગમાં પણ સાથે લઈ જઈ શકો છો. હવે ઉપરથી થોડું મેં કોપરાનું છીણ લીધું છે. મારી પાસે લીલા કોપરાનું નહોતું એટલે, નહીંતર લીલા કોપરાનું હોય તો એ બહુ સરસ લાગે છે. લીલું નાળિયેર હોય તો એ તમે છીણીને આમાં લઈ લેવાનું. હવે આપણા ક્રિસ્પી પાત્રા બનાવીશું, તો એના માટે મેં એક ફ્લેટ ફ્રાય પેન લીધું છે. એની અંદર આપણે થોડું તેલ લેશું. એક એનું સરસ નીચેનું સ્પ્રેડ થાય આખા પેનમાં એટલું જ તેલ લેવાનું છે, બહુ વધારે નથી લેવાનું. આને આપણે ડીપ ફ્રાય નથી કરવાના. ત્યાર પછી બધા જ પાત્રાને આની ઉપર ગોઠવી દેવાના છે. જેટલા આની અંદર સમાય અને તમને ફેરવતા ફાવે એ રીતના આની અંદર ગોઠવી દેવાના છે. અત્યારે આપણે 3 થી 4 જ લઈએ છીએ, એકસાથે વધારે નહીં લઈ લઈએ. અને હવે એને મીડિયમ ફ્લેમ થોડી રાખી, મીડિયમ ટુ હાઈ ફ્લેમ કરી અને આને એક સાઈડથી ક્રિસ્પી થવા દેવાના છે. 4-1 મિનિટમાં જ થઈ જશે, બહુ વાર નહીં લાગે. અને પછી એને પલટાવી અને બીજી સાઈડથી પણ ક્રિસ્પી થવા દેવાના છે. જે આપણે ડીપ ફ્રાય કરતા હોય એવા વધારે તળેલું ના ખાવું હોય તો એ લોકો આ રીતે ઓછા તેલમાં પણ ક્રિસ્પી કરી અને ખાઈ શકે છે. અને એક હેલ્ધી ઓપ્શન છે આ, અને ટેસ્ટમાંય સરસ લાગે છે. ક્રિસ્પી ભાવતા હોય એ લોકો માટે. બેવ સાઈડથી જો આપણા સરસ થઈ ગયા છે, ક્રિસ્પી થઈ ગયા છે. તો આને હવે આપણે કાઢી અને સર્વ કરી લીધા છે. એક સાઈડ વઘારેલા છે, એક સાઈડ તળેલા છે. તમને કયા પાત્રા ગમે છે આમાંથી તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફેમિલી અને ફ્રેન્ડ્સમાં જો વિડીયો ગમે તો શેર પણ કરજો, અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એ પણ કરી